જંબુસર દંકારી ભાગો ખાતે આવેલા યુરિયા ખાતરના ગોડાઉન ઉપર જંબુસર તાલુકાના અંદાજિત 2000 જેટલા ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે અહીં પહોંચ્યા હતા, પરંતુ અહીંયા 1500 જેટલી ગુણો ફાળવવામાં આવતા વિતરણ કરતા કર્મચારીઓને પણ મૂંઝવણમાં પડ્યા હતા. તો બીજી તરફ સરકાર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે કે યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં છે. તો આ યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં છે તો જંબુસરના ખેડૂતોને કેમ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે? મારું નામ સફવાન સહી. સવારના 4 વાગ્યાના ખાતર માટે ઉભા છે, તો પણ હજુ ખાતર અમને મળ્યું નથી. 2000 ઉપર પબ્લિક અહીંયા આગળ છે, અને અહીંયા આગળ 1520 સ્ટોક ખાતર છે નહીં, ને હજુ મળતું નથી. હજુ લાઈન બે ઉભા છે, 8 વાગ્યા એક મહિનાથી ધક્કા ખાઈએ. આખા ગુજરાત ની અંદર યુરિયાની ખૂબ છે, ખાલી જંબુસર તાલુકાની અંદર જ યુરિયા નથી મળતો. તમે ખાતર લેવા આવ્યા છો? હા, ખાતર. કેટલા વાગ્યાના આવ્યા છો? હે, કેટલા વાગ્યાના આવ્યા છો? 5 વાગે અહીંયા આવી ગયા હતા. કેટલી પબ્લિક હશે? આશરે 500-700 માણસ હશે. ભાઈ આપણે કેવો સિસ્ટમ બદલો? યુરિયા ખાતર વેચવા સિસ્ટમ બદલો. આનો બે નંબર નું ચાલે. લોકો ધંધો કરે છે આની વેચાતી મળતી હોય, એની નકલ હોય, એને એની પણ નકલ પડે છે. આ તરફ એવી સિસ્ટમ કરો, એવું કહી દો કે ધમા થશે. બધાને જરૂર થાય વેરાય ખાતરની. જેની નકલ છે એને તો નકલ પર ટાઈમ છે. આ તરફ એવું નક્કી કરવા અંદર લો. અને બે નંબરની યુરિયા ક્યાં છે? એક નંબર 5-5 જણા ઉભા રહે છે. 5-5 જણા 15 મિનિટ જતી રહી છે. બીજા ખેડૂતો શું થાય? નકલ ખાતર લો. તાલુકાના ખેડૂતો પોતાનો પાક નિષ્ફળ ન જાય તેના કારણે રાત્રિના 1 વાગ્યાથી લાંબી લાઈનોમાં ઉભા રહી પોતાને ખાતરનો જથ્થો મળે તેની રાહ જોઈ રહ્યા છે. તો શું સરકારના મંત્રી નિવેદન આપી રહ્યા છે કે યુરિયા ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે અને જો કોઈને ન મળે તો અમને જાણ કરવી, તો આવા દાવા યોગ્ય છે તે પણ અહીંના દ્રશ્યો જોતા સાબિત થઈ રહ્યું છે. સલીમ પટેલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર. હજુ કઈ થવું નહીં. શું કાકા, કયા કામ ના છો તમે? કલાક અહિયાં શું કામ આવ્યા છો? કેટલા વાગ્યા ના આવ્યા છો? રાતના 1 વાગ્યાના. તમે કાકા? 4 વાગ્યાના. ખાતર માટે આવેલા? 3 વાગ્યાના. કયા ગામ થયા? જંબુસર થી. તમે બધા? શું કામ આવ્યા? ખાતર લેવા માટે આવ્યા છે. તમે ભાઈ? અમે 3 વાગ્યાના છે ખાતર લેવા માટે. હું જીતેન્દ્રભાઈ ઠાકોરભાઈ પટેલ, જંબુસર તાલુકા ખરીદ વેચાણ સંઘ મેનેજર. આજે અમારે ખાતરનું વિતરણ કરવાનું છે. આજે સવારના લગભગ 4 વાગ્યાના ખેડૂતો અમારે ત્યાં સવારના લાઈનમાં ઊભા છે, અને અમારા દ્વારા છેલ્લી 5 તારીખે અમે ખાતરનું વિતરણ કરેલ, ને ત્યાર પછી ગઈકાલે સાંજે અમારે ત્યાં 2-3 ગાડી આવેલ છે. લગભગ 1500 જેવી ગુણો અમારી પાસે છે, ને એ પ્રમાણે અમે ખેડૂતોની જરૂરિયાત મુજબ અને જથ્થાના સ્ટોક મુજબ અમે આજે વિતરણ કરીશું. અમારે સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે જંબુસર તાલુકામાં વાવેતર સારું હોય ખેડૂતોનું, અને પુષ્કળ પ્રમાણમાં યુરિયાની પણ વધુ પ્રમાણમાં જરૂરિયાત હોય, તેથી સરકારને વિનંતી અમારી એવી કે ખાસ જંબુસરમાં સપ્લાય ખાતરનો આપે એવી અમે વિનંતી કરી. બીજું કે જંબુસર અમારું આ સેન્ટર એવું છે કે જંબુસર સેન્ટર પરથી આજુબાજુના 25 ગામના ખેડૂતો આધાર રાખે છે, એટલે જંબુસર તાલુકા સંઘનું સેન્ટરને વધુ સપ્લાય આપે એવી પણ અમારી એક નમ્ર વિનંતી છે, જેથી ખેડૂતોને સમયસર માલ મળી રહે.